પણ મૂળિયા સુકાયા પછી મૂળિયા સુકાયા પછી પાંદડા ક્યાંથી હોય જેની ભાષા ભૂસાઈ ગઈ એની ઓળખાણ જગમાન હો. અલ્યા વિહલા બેટા, આ મૂર્તિ તું ચાણ તૈયાર કરે? આ ક ખ ગ અલ્યા ઓમાં શેરીઓનો કોઈ રસ ન હોય. કાકા, આ માત્ર મૂર્તિ નથી, માતૃમૂર્તિ છે. અને આની ઘડામણમાં મેં ધરતીની ધીરજ રાખી છે અને માતૃભાષાના મૂળાક્ષરો લખ્યા છે. અલ્યા એ આ ક ખ ગ આ રોટલા નો હાલ. આ શેરિયાઓને તો છે ને આમ ધાતુની ચળકાટમાં રસ હોય. અને બેટા એક વાત કહું, આ માટી છે ને, આ માટી આપણા માટે પવિત્ર છે, પણ એમના માટે તો નકામી છે. માટી અને માતૃભાષા આ બંને મમતાના મૂળ છે કાકા. અને જે મૂળને ભૂલી જાય એ તો નિરાધાર થઈ જાય. કાકા, આ માતૃમૂર્તિને લઈને હું શહેરના પ્રદર્શનમાં જઈશ. આ શું છે? આ કયો કોન્સેપ્ટ છે? આ તો બસ એક મૂર્તિ છે. આ ફક્ત એક મૂર્તિ નથી, મારી માની મમતા છે. આમાં ગુજરાતની ધરતીનો ધબકાર છુપાયેલો છે. જે ગુજરાતની માતૃભૂમિથી જોડાયેલું હોય ને, એ જ સાચું અને શાશ્વત હોઈ શકે છે. એટલે જ મેં આને માતૃમૂર્તિ નામ આપ્યું છે. બેટા, ત્યાંને માતૃમૂર્તિ કેમ કહ્યું? માજી, જ્યારે હું આ મૂર્તિ ઘડતો હતો ને, ત્યારે મને મારી માં અને માતૃભૂમિની યાદ આવી.
આના દરેક વળાંકમાં આપણા બાળપણની બાળપોથીનો કખગનો મર્મ છુપાયેલો છે. એટલા માટે જ તો મેં આને માતૃમૂર્તિ નામ આપ્યું છે. સાચી વાત છે તારી બેટા. આ માટીમાંથી બનાવેલી તારી મૂર્તિમાં દરેક વળાંકમાં ખરેખર કખગ દેખાય છે. 50 વર્ષ સુધી વિદેશમાં રહી, ઘણી ભાષા શીખી, પણ મારી માતૃભાષા ગુજરાતીની જેવી મીઠાશ મને ક્યાંય જોવા ન મળી. એ માટીના શબ્દો લખ્યા છે બેટા. તે ખૂબ સરસ કામ કર્યું છે. પણ શું શહેરના ગુંજારાઓમાં આ લોકોને આનું મર્મ સમજણ પડશે? ચોક્કસ હું મારું એક ટ્રસ્ટ બનાવીશ. મળી માતૃભાષા, મને ગુજરાતી. આપણે દુનિયાને દેખાડી દઈશું કે એના મૂળિયા કેટલા મજબૂત છે. આ માટીમાંથી જે તે કરતા શીખવીને મૂર્તિ બનાવી છે, એ જ વસ્તુ તમારા ટ્રસ્ટમાં આવીને બનાવી શીખવીશ. આ તો મારા માટે ગૌરવની વાત હશે માજી. જરૂરથી આવીશ. બસ આ ગૌરવ અમારી માટે છે બેટા. અમારા ટ્રસ્ટને તારા જેવો કલાકાર મળશે. હું જરૂર આવીશ. લે આ મૂર્તિ ચમ પાછી લાયો? વેચવાણી નખું? હા કાકા, આ મૂર્તિ તો ના વેચાઈ, પણ એક ભ્રમ અવશ્ય તૂટ્યો છે. હવે આપણી આ માટી અને આપણી માતૃભાષા સમગ્ર વિશ્વમાં ગૂંજશે. કાકા, આ માટી જ તો આપણું મૂળ છે, સાચું મૂળ છે. જ્યાં માટી રે મહેકે ત્યાં માતૃભાષાનું સન્માન હોય છે. અને વિશ્વમાં ક્યાંય પણ જાઓ, મૂળનો સૂર્ય તેજવાન હોય છે. જય જય ગરવી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની. દીપે અરુણ પર ભાત, દીપે અરુણ પર ભાત. જય જય ગરવી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની. જય સોમનાથ, જય દ્વારકેશ, જય સોમનાથ, જય દ્વારકેશ. જય બોલો વિશ્વના નાથની. સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની. જય જય ગરવી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની.